હા માવરો હતો હમણાં એટલે ખબર પડે. સારું આવ્યું આ વેતી ઉડાડવાને પેલા છે મને શું કરશો હવે એમાં કોઈ કામ કરશે આમાં કરવાના તમે ગમે તે કરો. શું કરશો એ આવડે છે એ રીવા. આવડે છે હા મને બીક લાગે ના લાગે કોઈ થાય તો તો મને શું આવડે છે સમજો કરાય. ઓહો હો ના જેમ જેમ થાય હો તમારે આવડતો છે શીખીને બેઠા છો તો તને આવડતો છે તો છે શીખી જાડે હું તો છે શીખી નથી બેઠી તો શીખી નહીં કે હે તો શીખી કોણ તો ના તો આજમાં શીખડાઈ ગયો હમણાં. મને તો છે આવડતું જ નથી કોઈ શીખતી થાય ને કઈ મને તો બીક લાગવા માંડે તો ના લાગે હમણાં દેખ માવો એટલે તને કમજોર શીખડાઈ ગયો. હાલે બીજી શાંતિ છે હવે બી કલીન જેટલા દાડા રાખી હતી ચાલે એક દાડે રહી દે એમ? ટબુ ને એક રાત રાખી દીધા એક રાતમાં કામ કર્યો કરો ખાસો ખાસું કામ કર્યું ના ઉપર ઉપર હતું તો બધું તમિલ તો પતાવ્યો પ્રોબ્લેમ નથી જી ઢબુડી ખાઈ ટાઈમ હતી ને એ નથી જી હા એ તો હું અભળો હતો કે વિચાર તમિલ કે એમ કે કે ચિંતા મત કરી ઓ પણ ના હાથ હટાવે હા તો જેની જેવી ગાડી એટલું કરાય ડબુ ના હાથ હટાડો ના ના દાદો હે અડાડો મૂચે ના પાડો ના ના તારા તો કે એમ જ થાય મારો પૂછના તું હોય કે રસ્તાડીએ તું શું ઓછો નહીં રહતો હોય કોઈ હાઈ રેડી માંથી શું તમે કોણ કોણ છો ગાડી જોડે મારું શાખો સારું સારું બસ પૂરું શું બોલો મને તારી લોહી પીયો બસ બો એકલો ના ગાડી કોઈ નથી મારા પાસે એમ ના તો જઈ ગયા ના તો ઓલી નવી ગાડી ફેરવે એ તો લાખ નહીં જેવો એમ મારા પાસે જૂની ગાડી છે તમે ભાઈ ગોંજી હારી ના મારે તો નવી હારી ના ગાડી જૂની જોઈએ હા અને છોકરી નવે નવી જોઈએ ચાલે ચાલે બીજી આમ શાંતિ રહે ને એકદમ ગતિ શાંતિ દસ શાંતિ નથી તાર બાજી ખડી પડે શાંતિ ભાઈ હું આવું હમણાં ખરાબા માતાના હું તો ઘરે આવી હું તો કેટલા દાડા તાવ આવતો પડી ગયા એટલા દાડા પણ તો હોય જ તો અરે તો મને ફોન ના કરે હું હોટ લેવા તાર ઘરે છે આયા તા મને શીખો મારે તો ઘરે લાગેલ છે પગે મને છે ને મારે ફોન બીજી શાંતિ ને તાર હે મારે શાંતિ જો અને ફેર પડી ગયો ઓકે હા આમ તો ફરક છે પણ પાટો આદે બધા ફરે તમે ના આવતા હું આવું ની હોટ લેવા આવતો હાસું ના હું આવું તાર ભાઈ સારું આપડે તે હમણાં હોટ ક્યાં બસ ભેગા થાય રાત્રે એમ આવું રાત્રે એમ આવો બરોબર સારું રાત્રે અમારે ખોલે ક્યાં નાચની ક્યાં રહે આટલો રાત આજ તો મારે ઘરે જવાનું છે હવે આજે આપણે નવાર જાય આજે જ મારા કાકો વધતા હતા તો કાલે મેં તને નતું કીધું તો કે ના આજ ને હવારે ઘરે એક મહિના હું ઘરે જીવા જ ને તો આબા ના મળો તો હા તો બસ કાલે તો એવું હતું એમ ને હોય જ તો હું હવે કલાકમાં નહીં પણ અડધી કલાક થાય વાત હું તો નાગ ગયા કોણ તારે હરપારા રાખ્યા છે તો રોબરા હવે લોણ અને અંબાજી આવ્યો છો અરે ના ગયા તો આવતા રહો હવે બસ ઘરે જઈ નાવું રહે એક અડધી કલાકમાં બાપા તમે ખરીદી તો ચાર આવો તો ઉતરી દો ને તાર પણ મારી ગાડી ઘરની ચાલુ છે બીજી તો કોક નહીં રહેતા ઉતરી ના હે હું અડધી કલાકમાં આવું રહો હજી તમે ખરીદ આવશો ના આવશો ચાર આવશો પાછા ના તો શું વાર થાય તો અહીંયા ફોન એને ઓનો કરીને ગાડી છે ઘરે કોણ બેઠું મને કોઈ તો હોય હું અહીં જિલ્લા છું પણ હું આવતા રહો અત્યારે તેરો આવો રે પછી તો ઓનો ફોન કરે ના આવશે આપણે બે સારું વાદે ના આવશે બેઠા અને ખાવા ગાતું ના ખાવા ખાધો માતાના માતાના ઘરે ખાઈ નાખ્યો તો કુડું શું બોલો
મને તારું લોહી પીવું હોય ખાવા એમ ભાવ તો શું ભાવા તેમાં તારા વગર ખા કોણ ખવડાવે તો ઈ આવું રી સારું મને માથા બસ તો તેડવા આવો હું આવતી રહું તારી યાદ આવે ને તાર તો નેટ ઊંઘ ના આવે કે તું યાદ આવી જાય તો હા હાલો તું યાદ ચડે ને તાર તો નેટ દાડો થાય મારો તો ભારે એમને થાય આખો દાડો બસ સતત તારા વિચારો તો મને હાર દાડામાં 3 વખત ફોટો ભાવતા હોરા થાય એવું છે એમ ને હોય જ તો ફોટો તારો ખાલી ફોટો પાડો તો ફોટો ક્યાં પાડવાનો ફોટો